હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે અમિત અને આપણા ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, કાલે આપણે વિડીયો કર્યો તો Realme X7 Pro સ્માર્ટફોનના બાબતમાં અને આજે આપણા પાસે આવ્યો છે લેટેસ્ટ Realme X7 સ્માર્ટફોન જે છે એનાથી થોડોક સસ્તે પ્રાઇસમાં, મતલબ પ્રો નથી, આ રેગ્યુલર વેરિયન્ટ છે અને આ ફોન અંદર તમને મળે છે MediaTekનો Dimensity 800U પ્રોસેસર, 5G નો સપોર્ટ છે, 50 વોટ ચાર્જિંગ છે અને આનામાં તમને મળે છે સુપર AMOLED ડિસ્પ્લે જે છે ફૂલ HD ડિસ્પ્લે સાથે અને આનામાં તમને મળે છે 64 મેગાપિક્સલનો AI ટ્રિપલ કેમેરા સેટઅપ. તો ચલો આ વિડીયોના અંદર આપણે કરશું આ ફોનની કમ્પ્લીટ અનબોક્સિંગ અને હું તમને બતાવી દઈશ આ ફોનના કમ્પ્લીટ ફીચર્સ. અગર તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ રહો આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ માટે. મારું નામ છે અમિત અને લેટ્સ ગેટ સ્ટાર્ટ વિથ ધી અનબોક્સિંગ ઓફ ધ Realme X7. સો ફ્રેન્ડ્સ, આ છે નવો Realmeનો X7 સ્માર્ટફોન અને આ રહ્યો એનો બોક્સ. એના ઉપર 5G ક્લિયરલી મેન્શન છે અને પાછળની તરફ તમને કમ્પ્લીટ સ્પેસિફિકેશન મળી જશે. જેમ કે આ ફોન રન થાય છે MediaTekના લેટેસ્ટ Dimensity 800U 5G પ્રોસેસર ઉપર, 50 વોટ SuperDart ચાર્જર મળે છે, 6.4 ઇંચનું ફૂલ સ્ક્રીન ડિસ્પ્લે અને આ છે સુપર AMOLED ડિસ્પ્લે અને 64 મેગાપિક્સલનો ટ્રિપલ કેમેરા મળી જાય છે. મારા પાસે છે નેબ્યુલા કલર અને અગર આપણે વાત કરીએ તો MRP છે આની 23,990 રૂપીઝ, પણ હજી મારા પાસે ઓફિશિયલ પ્રાઇસિંગ આવી નથી અને તમને લિંક મળી જશે ડિસ્ક્રિપ્શનમાં જેનામાં તમને કમ્પ્લીટ ડિટેલ્સ મળી જશે. ચલો ફટાફટ આ બોક્સનું સીલ ખોલીને આપણે ચેક કરી કે ભાઈ બોક્સના અંદર આપણે શું સામાન મળી જાય છે. બધાથી પહેલું જેમ આપણે બોક્સના અંદર ચેક કરશું તો અહીંયા એક સેક્શન મળી જશે જેના ઉપર લખેલું છે અનકવર ધ એક્સ્ટ્રાઓર્ડિનરી સ્પીડ અને એના અંદર છે યુઝર મેન્યુઅલ્સ અને સેફટી ગાઈડલાઇન બુકલેટ. આગળ છે આ બહુ બ્યુટીફુલ સ્માર્ટફોન, મતલબ બહુ રંગ લાગેલા છે, રેનબો કલર લુક મળી જાય છે અને એના ઉપર છે ડે ટુ લીપ અને ટેગલાઇન પણ લાગેલી છે જે મને થોડીક ઓછી પસંદ આવે છે કારણ કે વધારે ફંકી ફોન એટલો બધાને પસંદ ના આવે. બોક્સના અંદર તમને મળી જશે પ્રોટેક્ટિવ કેસ અને એના સાથે 65 વોટનું પાવર એડેપ્ટર, મતલબ ફોન સપોર્ટ કરે છે 50 વોટ પણ તમને મળી જશે 65 વોટનું ચાર્જર, જે બહુ એક સરસ વાત છે કારણ કે તમે આ ચાર્જરને મલ્ટિપલ જગ્યાઓમાં યુઝ કરી શકશો. એના સાથે તમને મળે છે ટાઈપ સી કેબલ અને એના સાથે એક સિમ એજેક્ટર પિન અને એક છોટું શું 3.5mm ટુ ટાઈપ સી પોર્ટનું એડેપ્ટર. હવે ચલો આપણે વાત કરીએ આ ફોનના બાબતમાં. આ છે Realmeનો X7 સ્માર્ટફોન જેનામાં બહુ બધા ઇન્ટરેસ્ટિંગ ફીચર્સ મળી જશે. બધાથી પહેલી વાત તો આ ફોન અંદર મળે છે 64 મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરા, 8 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ કેમેરા અને 2 મેગાપિક્સલનો મેક્રોઝ લેન્સ. એના સાથે 176 ગ્રામ્સનો આનું વેઇટ છે અને બહુ બ્યુટીફુલ લાગે છે ડિઝાઇન, પણ અગેન આ એક પર્સનલ ઓપિનિયન છે, થોડાક માણસને આ પસંદ ના આવે. રાઈટ સાઈડમાં ઓન ઓફ સ્વિચ છે, લેફ્ટમાં વોલ્યુમ રોકર છે અને ઉપરની તરફ સિમ્પલ માઇક્રોફોન મળી જાય છે અને નીચેની તરફ તમને સિમ કાર્ડની ટ્રે છે, ટાઈપ સી પોર્ટ, સ્પીકર ગ્રીલ અને પ્રાઇમરી માઇક્રોફોન. અગર આપણે વાત કરીએ આ ફોનની તો તમને મળે છે 6.4 ઇંચનું 2400 by 1080p પિક્સલ્સનો એક ડિસ્પ્લે જે બહુ સરસ ડિસ્પ્લે છે જેના અંદર તમને મળે છે 16 મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરા. એના સાથે અહીંયા તમને મળે છે ડ્યુઅલ સિમ કાર્ડ 5G નો સપોર્ટ. આગળ આપણે વાત કરીએ આ ફોનના બાબતમાં તો તમને આ ફોનના અંદર મળે છે એક 4310 mAh ની બેટરી જેનાથી આ ફોનને તમે 50% ચાર્જ કરી શકશો જસ્ટ 18 મિનિટ્સના અંદર. અને આ છે લેટેસ્ટ Realme X7 સ્માર્ટફોન જેનું હવે હું કરીશ કમ્પ્લીટ સેટઅપ, જ્યાં તમને મળી જશે Realme UI 1.0. સેટઅપ કરવા પછી તમે જોશો તો તમને થોડાક પ્રી ઇન્સ્ટોલ એપ્લિકેશન્સ મળી જશે જ્યાં કરીને તમે જસ્ટ એક ટેપ કરશો અને બધા પ્રી ઇન્સ્ટોલ એપ્સને અનઇન્સ્ટોલ કરી શકશો. અબાઉટ એરિયા અંદર આપણે જોશો તો અહીંયા કરીને તમને ફોનના કમ્પ્લીટ ડિટેલ્સ મળી જાય છે અને અહીંયા કરીને તમે જોશો તો તમને ક્લિયર મેન્શન છે કે આ ફોન રન થાય છે Android વર્ઝન 10 ના ઉપર MediaTek Dimensity 800U ઓક્ટા-કોર પ્રોસેસર ઉપર, 8GB RAM છે, 128GB માટે 2.7GB અવેલેબલ છે અને એના સાથે આ રહ્યું આ ફોનનો કેમેરા ઇન્ટરફેસ. અહીંયા કરીને તમે અગર જોશો તો તમને આ બધા ઓપ્શન્સ મળી જશે જ્યાં કરીને તમે સુપર વાઇડ એંગલમાં બી ફોટોઝ લઈ શકશો અને ફોટોઝને ઝૂમ કરી પણ શકશો. એના સાથે વિડીયો રેકોર્ડિંગમાં બી બહુ ઇન્ટરેસ્ટિંગ ઓપ્શન્સ તમને મળી જાય છે અને નાઇટ મોડના અંદર ભાઈ તમને AI સાથે પ્રો મોડ પણ મળી જાય છે. તો આ હતા કેમેરાના ઓપ્શન જેનામાં તમે અગર ચાહો તો 4K વિડીયો રેકોર્ડિંગ કરી શકશો આ ફોનથી અને ફ્રન્ટમાં ફૂલ HD વિડીયો રેકોર્ડિંગ કરી શકશો. સો ફ્રેન્ડ્સ, આ છે લેટેસ્ટ Realmeનો નવો સ્માર્ટફોન. બરાબર, પહેલી ચીજ તો મને જે પસંદ ના આવી એ છે આની બહુ મોટી જે બ્રાન્ડિંગ જે તમે જુઓ છો નીચે ડે ટુ લીપ અને આવડી જબરદસ્ત બ્રાન્ડિંગ કેને ખપે યાર. મતલબ તમે ફોનમાં કેનાથી વાત કરશો તો તમારું નામ ના અલાવા મતલબ આવડી મોટી ટેગલાઇન આવે છે બ્રાન્ડની જે મને તો એટલીસ્ટ પસંદ ના આવી. તમારા શું સોચ છે, તમે શું સોચો આ બ્રાન્ડિંગના બાબતમાં નીચે કોમેન્ટ કરી આપજો. પ્લસ આ છે નવો સ્માર્ટફોન, લેટેસ્ટ સ્માર્ટફોન Realme તરફથી જે તમે જુઓ છો અહીંયા કને કમ્પ્લીટ ન્યૂ ડિઝાઇન સાથે બહુ કલરફુલ દેખાય છે ડિઝાઇન અને આનામાં બહુ ઇન્ટરેસ્ટિંગ
ઇન્ટરેસ્ટિંગ ફીચર્સ પણ પેક છે, પણ ડિપેન્ડ કરે છે પ્રાઇઝિંગના બાબતમાં. હું જે વિડીયો શૂટ કરો તઈ મારા પાસે આ ફોનની પ્રાઇઝિંગ નથી, પણ એને બધા ડિટેલ્સ તમને મળી જશે ડિસ્ક્રિપ્શન એરિયાના અંદર. અને આ હતી લેટેસ્ટ અનબોક્સિંગ, લેટેસ્ટમાં લેટેસ્ટ આ નવા સ્માર્ટફોનની જે છે Realme X7. અગર તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દો, ના આવ્યો તો ડિસલાઈક કરી દો, અને તમારું જે પણ ફીડબેક છે નીચે કોમેન્ટ સેક્શનમાં શેર કરી દેજો. ધેટ્સ ઇટ ફ્રેન્ડ્સ, મારું નામ છે અમિત અને હું તમને મળીશ આપણા આગલા વિડીયોમાં. થેન્ક યુ એન્ડ ગુડ બાય.